અને હવે વાત કરવી છે હીરાની ચમકમાં નહાતા સુરત શહેરની, કારણ કે અહીંયા હીરાની ચમક છે અને અહીંયા દોમ દોમ સાહેબી પણ છે. પણ કૃષ્ણ, છેલ્લા કેટલાક સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આ હીરાની ચમક પર મંદીનો કાળો ઓછાયો પડ્યો છે અને એની અસર ન માત્ર રત્ન કલાકારો પણ હીરાના કારખાનાના માલિકો પર પણ પડી રહી છે. બિલકુલ, આ હીરાની ચમકને જે મંદીનું ગ્રહણ લાગ્યું છે ક્યારે હટશે ની રાહ જોવાઈ રહી છે, પરંતુ એ હટતું નથી. ને આપણને ખબર છે કે કેટલાય છેલ્લા કેટલાક સમયથી સેંકડો રત્ન કલાકારોએ આપઘાત કરી લીધો છે ને આ બધા વચ્ચે વધુ એક પેઢીએ ઉઠમણું કરી લીધું છે. જોકે અહીંયા વાત એ છે કે દિવાળીનો તહેવાર છે, જ્યારે રત્ન કલાકારો પગાર માંગ હતા ત્યારે પગાર તો ન આપ્યો, પરંતુ એ માલિકે ઉપરથી આપઘાતની ચીમકી આપી દીધી. વધુ વિગત સાથે આપણી સાથે મનીષ પરમાર જોડાયેલા છે. મનીષ, કેવી રીતે ઉઠમણું થયું અને કેટલાય કર્મચારીઓ છે કે જેમને પગાર ચૂકવાયો જ નથી? જી બિલકુલ, વાત કરીએ તો હીરા ઉદ્યોગમાં ઇતિહાસમાં ક્યારે પણ મંદી નહીં હોય તેવી મંદી ચાલી રહી છે. રત્ન કલાકારોની હાલત પહેલેથી જ કફોડી બની છે, ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા ગોટાલાવાડીના વીરાની જેમ્સે તેમને ઉઠામણું કર્યું છે. મહિનોથી જે કારીગરને વાયડો કર્યો હતો કે દિવાળીના સમય પર તેમને પગાર મળી જશે, પરંતુ રાતોરાત તેમને દુકાનને ઓફિસને તારું મારી દીધું હતું ને ફરાર થઈ ગયા હતા. જ્યારે આ 10 જેટલા કારીગરો છે ત્યાં દુકાને પહોંચ્યા હતા, રત્ન કલાકારો પહોંચ્યા હતા, ઓફિસે પહોંચ્યા હતા, ત્યારે જે ઓફિસનું તારું બંધ જોઈને સમગ્ર મામલે આ જે વીરાની જેમ્સના માલિક છે તેમને ફોન કર્યો હતો, તેમના ફોન પણ બંધ આવ્યા હતા. આ તમામ મામલે જે રત્ન કલાકારો છે તે પોતાને જે કંઈ ન્યાય માટે કતારગામ પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં પોતાની રજૂઆત કરી હતી કે તેમના સેથે તેમની સાથે કરી છે, પગાર આપવા વગર જ ચાલી રહ્યા છે. જ્યારે સંદેશ ન્યૂઝ છે વીરાની જેમ્સ પર પહોંચ્યું હતું ત્યારે જોયું હતું ત્યારે રત્ન કલાકારોની હાલત બિલકુલ કફોડી હતી. જી બિલકુલ, રત્ન કલાકારોની હાલત કફોડી જોવા મળી.